હેલો બચ્ચો, ગુડ મોર્નિંગ. શ્રી કન્યા પ્રાથમિક વિદ્યાલય કાલાવડના હિન્દીના ઓનલાઈન સેશનમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હમ આજ પઢને જા રહે હે, દૂસરા પાઠ, ઉસકા નામ હે હમ ભી બને મહાન. મિત્રો, આપણે ફર્સ્ટ લેક્ચરની અંદર બેટી કાવ્ય છે એ સમજ્યા હતા, અને આજે છે આપણે એના પછીનું પાઠ છે હમ ભી બને મહાન છે એ શીખવા તરફ જઈ રહ્યા છીએ. તો તમે તમારું હિન્દીનું પાઠ્યપુસ્તક અને હિન્દીની પાકી બુક ખુલ્લી રાખજો, જેથી તમે નવા શબ્દ છે એમાં નોટ ડાઉન કરી શકો, અને પાઠ્યપુસ્તક ખુલ્લું રાખશો એટલે તમને પાઠ છે એની અંદર આવતા પ્રેરક પ્રસંગો અને બીજું કે તમને એની અંદર આવતા નવા શબ્દો છે તેની વિશેની સમજ મળે. પાઠનું નામ છે હમ ભી બને મહાન, અને પાઠ છે એનો પ્રકાર છે પ્રેરક પ્રસંગ, કે આમાંથી તમને છે કંઈક પ્રેરણા મળે છે તમારા જીવનમાં આગળ વધવાની, જીવનમાં સારા કાર્ય કરવાની, સદભાવ રાખવાની, આદર્શ બનવાની પ્રેરણા મળે છે. તો હમ ભી બને મહાન પાઠ છે એની અંદર કુલ ચાર ભાગ છે, કે જેમાં સૌથી પહેલા છે કર્તવ્ય, તમે અહીંયા જોઈ શકો છો. એની પછી છે સફળતા કા રહસ્ય, પ્રામાણિકતા અને નિયમ સબકે લીએ હે. એ ચારે ચાર પ્રેરક પ્રસંગ છે, અને એ ચારે પ્રેરક પ્રસંગમાંથી તમને તમારા જીવનમાં ઘણું બધું ઉપયોગ થાય એવું પ્રોત્સાહન અને આત્મવિશ્વાસ મળે છે. તો આપણે પાઠની શરૂઆત કરીએ તેની પહેલા પાઠમાં જે કંઈ વિશેષ છે, કે કોઈ પણ પાઠની શરૂઆત કરીએ, કાવ્યની શરૂઆત કરીએ, તો આપણે પ્રસ્તાવના જોતા હોઈએ છીએ, અથવા તો એ પાઠ શું કહેવા માગે છે, કાવ્ય છે એ શું કહેવા માગે છે તેના વિશે થોડું સમજીએ. તો એવી રીતે આપણે આ પાઠ શીખવા તરફ જઈ રહ્યા છીએ. તો આપણે પહેલા જોઈએ કે આપણને પાઠ છે એ શું કહેવા માગે છે. સીધે સાધે કાર્ય એવમ ઘટનાઓ મેં કર્તવ્ય પાલન, પ્રામાણિકતા, માનવતા, અવિરત અભ્યાસ, આદિ તત્વ જોડને પર કાર્ય ઓર કરતા દોનો કી ગરિમા ઓર મહિમા બઢ જાતી હૈ. શું કીધું છે કે સીધે સાથે કાર્ય, આપણે દરરોજ આપણા જીવનમાં જે કંઈ ઘટનાઓ બને છે, જે કંઈ કાર્ય કરીએ છીએ, એ કાર્યની અંદર શું હશે, તો કે કર્તવ્ય પાલન હશે, પ્રામાણિકતા હશે, ઈમાનદાર હશે, માનવતા હશે આપણામાં, કે માનવતાની લાગણી ધરાવતા હશું, અથવા તો કોઈ અભ્યાસ. તો એ બધા જ તત્વો છે એ બધા કોની સાથે જોડાયેલા છે, તો કે આપણા કાર્ય અને આપણા કર્મો, આપણા કાર્ય અને આપણું કર્મ છે એ બધાની સાથે છે એ કર્તવ્ય પાલન, પ્રામાણિકતા, માનવતા બધું જોડાયેલું છે. એટલા માટે શું કીધું છે કે કાર્ય ઓર કરતા દોનો કી ગરિમા ઓર મહિમા બઢ જાતી હૈ. તમે કોઈ પણ કાર્ય કરો છો એમાં તમે પૂરી ઈમાનદારી રાખો છો, પૂરી કર્તવ્ય પાલન રાખો છો, તો તમારું કામ છે એની સાથે સાથે તમારું કર્મ છે તેની ગરિમા પણ શું થઈ જાય છે, તો કે વધી જાય છે. પ્રસ્તુત ઇકાઈ મેં સ્વામી વિવેકાનંદ, ગોપાલકૃષ્ણ ગોખલે, સચિન તેંડુલકર ઓર હઝરત અલી કે જીવન સે જુડે કુછ પ્રસંગ દિયે ગયે હૈ, જિનમે ઉનકી મહાનતા કે કુછ બુનિયાદી ગુણ દ્રષ્ટવ્ય હોતે હૈ, યહી ગુણ હમારે જીવન કે લીએ પ્રેરણા પિયુષી હૈ, એસે ગુણો કો અપના કર હમ ભી મહાન બન સકતે હૈ. શું કીધું છે કે પ્રસ્તુત ઇકાઈ મેં, તમારી સ્ક્રીન ઉપર તમને જે કાંઈ પાઠ દેખાય છે એમાં ચારે ચાર જે પ્રેરક પ્રસંગો આપેલા છે એ ચારે ચાર કોના ઉપરથી પ્રેરક પ્રસંગો છે, કોના છે, તો કે પહેલો છે સ્વામી વિવેકાનંદ, ગોપાલકૃષ્ણ ગોખલે, સચિન તેંડુલકર અને હઝરત અલી. તો આ ચારે મહાન વ્યક્તિઓ છે, એ ચારે ચારના જીવનમાંથી એક એક પ્રસંગ લેવામાં આવ્યો છે અને તમારી સામે શું કરવામાં આવ્યો છે કે દ્રષ્ટવ્ય, એટલે કે તમારી સામે રજૂ કરવામાં આવ્યો છે. જો તમે પણ જીવનમાં કંઈ કરવા માંગતા હોય તો તમે આ ચારે ચાર મહાન વ્યક્તિઓ છે એના જીવનમાંથી એ પ્રેરક તમે એક પ્રેરક પ્રસંગો છે લેશો, તો શું થશે કે તમારામાં પણ સારા એવા ગુણ આવશે, અને તમે એ પ્રેરક પ્રસંગોમાંથી કઈ ગુણ છે એને અપનાવશો તો તમે પણ મહાન છે એ બની શકો છો. આપણે છે તેના વિશે થોડુંક આગળ જોઈએ, પછી આપણે પાઠની શરૂઆત કરશું. કે મહાન વ્યક્તિઓ મેં કુછ વિશેષ ગુણ હોતે હૈ, કિસી મેં માનવતા કે પ્રતિ ગહરા પ્રેમ હોતા હૈ, કિસી મેં દુર્લભ પ્રામાણિકતા હોતી હૈ, કોઈ અપને નિયમ કા પક્કા હોતા હૈ, ચરિત્ર ઓર સ્વભાવ કી એસી વિશેષતા
विशेषताएं है, व्यक्ति को महान बनाती है। इस पाठ में कुछ ऐसे ही गुणी महान व्यक्तियों के बारे में बताया गया है। क्या कहा है कि महान व्यक्तियों एमनेम तो कहीं बनातू नहीं, कि जे महान व्यक्तियों होय छे एनामां कंईक विशेष गुण होय छे। ई केवा होय छे तो कि मानवता के प्रति गहरा प्रेम, एटले कि मानवी मानवतानी लागणी धरावता होय छे। એનામાં કંઈક દુર્લભ પ્રામાણિકતા હોય છે, કોઈ એના નિયમ હોય છે જે પક્કા હોય છે, કે કંઈક તમે સંકલ્પ લીધો છે, કંઈ નિયમ બનાવ્યો છે તો બસ એમ જ ચાલવું, નિયમ તોડવો નહીં। તેનો સ્વભાવ, તેમનું ચરિત્ર, તેમનું ચિત્રણ વગેરે કેવું હોય છે તો કે એમાં કંઈક વિશેષ હોય છે અને જે એને મહાન બનવા માટે પ્રેરણારૂપ હોય છે। તો આપણે પણ આવા ચાર, જેનું આપણે પહેલાં જ નામ લીધું હતું, સ્વામી વિવેકાનંદ, ગોપાલકૃષ્ણ ગોખલે, સચિન તેંડુલકર અને હઝરત અલી, આપણે ચારેય વ્યક્તિઓ છે એનામાંથી આપણે એક એક અહીંયા પ્રેરક પ્રસંગ છે તમારી સામે આપવામાં આવ્યો છે, આપણે તેને જોઈએ અને સમજીએ। પહેલું છે કર્તવ્ય, આપણે એનું અનુવાદન કરતા જઈએ અને સમજતા જઈએ। સ્ટાર્ટ કરીએ કર્તવ્ય। મેલે મે સબ ખિલોને લે રહે થે, તબ નરેન્દ્ર નામક એક લડકેને 2 રૂપિયે કા એક શિવલિંગ ખરીદા। અબ ભી ઉસકે પાસ એક ચવન્ની બચી થી। એક લડકે કો રોતે દેખકર નરેન્દ્રને ઉસે પૂછા, ક્યું રો રહે હો? લડકેને કહા, મેરે પાસ એક ચવન્ની થી કહીં ગીર ગઈ। અબ મેરી માં મુજે બહુત પીટેગી। અહીં એક શબ્દ આવ્યો ચવન્ની। તો ચવન્નીનો મતલબ થાય છે 4 આને કા સિક્કા, પેલા તો આના, અત્યારે આપણે પૈસા અને રૂપિયા કહીએ છીએ, પણ ત્યારના જમાનામાં શું કહેવાતું, ચવન્ની, એટલે કે 4 આને કા સિક્કા। શું કીધું છે કે મેળામાં 100 રમકડા ખરીદી રહ્યા હતા, ત્યારે એક નરેન્દ્ર નામનો બાળક હતો, તેને શું કીધું કર્યું તો કે એને પણ 1 રૂપિયાનું શિવલિંગ ખરીદ્યું, હજી પણ એની પાસે 1 ચવન્ની એટલે કે 1 પાવલી, જે 4 આનાનો સિક્કો એને પાવલી કહેવાય છે, તો કે એની પાસે 1 પાવલી પણ બચી હતી। તેને જોયું કે સામે એક છોકરો છે, એ ઊભો ઊભો રડે છે, તો નરેન્દ્ર ત્યાં ગયો અને તેને પૂછ્યું કે તું કેમ રડે છે? ત્યારે છોકરાએ કીધું કે મારી પાસે 1 પાવલી હતી, એ ક્યાંક પડી ગઈ, હવે મારી માને ખબર પડશે કે મેં પાવલી ક્યાંક ખોઈ નાખી છે, તો મારી માં મને ખૂબ જ મારશે। શું થાય છે કે મેળામાં બધા જ બાળકો છે, તો મેળામાં બધા બાળકો રમકડા છે એ લે છે, નરેન્દ્ર પણ છે, એ એક પણ રમકડું લે છે, શું લે છે કે 2 રૂપિયાનું એક શિવલિંગ લે છે, હજી એની પાસે 1 પાવલી છે, પણ પોતે જે રસ્તા ઉપર જાય છે ત્યાં સામે એક છોકરાને તે રડતો જુએ છે, તો નરેન્દ્ર છે એની પાસે જાય છે અને પૂછે છે કે તને શું થયું છે, તું કેમ રડે છે? ત્યારે છોકરો શું જવાબ આપે છે કે મારી પાસે 1 ચવન્ની હતી, એ ક્યાંક પડી ગઈ, હવે મારી માને ખબર પડશે તો એ મને મારશે। નરેન્દ્ર શું કહે છે કે કોઈ બાત નહીં, યહ લો ચવન્ની, કહકર નરેન્દ્રને અપની ચવન્ની ઉસે દે દી ઓર આગે બઢ ગયા। શું કહ્યું? તો નરેન્દ્રએ કીધું કે કશો વાંધો નહીં, આ લે પાવલી, મારી પાસે પાવલી છે, હું તને આપું છું, એમ કરી અને નરેન્દ્રએ પોતાની પાવલી છે પેલા છોકરાને આપી દીધી અને પોતે ત્યાંથી આગળ ચાલ્યો ગયો। ઉસકે બાદ ક્યા હોતા હૈ દેખતે હૈ। અભી નરેન્દ્ર કુછ દૂર હી ગયા થા કે સામને સે એક મોટર આતી દિખાઈ દી। એક છોટા સા બચ્ચા ઉસ મોટર સે બિલકુલ બેખબર ચલ રહા થા। નરેન્દ્ર ને ઝપટ કર ઉસ બાલક કો ખીંચ લિયા, એક પલકી છૂટ કર ગીર ગયા ઓર ટૂટ ગયા। વહ બાલક મોટર કે નીચે આ જાતા, ઇસ ઝપટને કી ક્રિયા મેં નરેન્દ્ર કે હાથ સે શિવલિંગ છૂટકર ગીર ગયા ઓર ટૂટ ગયા। इस दौरान इकट्ठे हुए लोगों में से किसी ने कहा, बेचारे का नुकसान हो गया, कितने चाव से खरीदा था शिवलिंग। यह सुनते ही नरेंद्र ने कहा, इससे क्या, इस बालक की जान बचाना मेरा पहला कर्तव्य है। आगे देखते हैं हम, उसका अर्थ समझते हैं। क्या हुआ कि नरेंद्र छे ई પોતાની પાવલી છે ઈ પોતે ઓલા છોકરાને આપી અને ત્યાંથી આગળ જાય છે। આગળ જાય છે તો પોતે શું જુએ છે કે સામેથી એક મોટર આવતી હોય એવું એને દેખાય છે, અને એક નાનકડું બાળક છે એ મોટર છે એ આવે છે અને બિલકુલ એનાથી અજાણ છે, અને પોતે પણ રસ્તા ઉપર નાનું બાળક ચાલ્યું જાય છે,
નરેન્દ્ર દોડીને તે બાળકને ખેંચી લે છે અને પડવાડમાં તો શું થઈ જાય છે કે બાળક મોટરની નીચે આવી જાત. જો નરેન્દ્ર છે એ ઓલા બાળકને છે એ ખેંચત નહીં તો મોટરની નીચે પેલું બાળક આવી અને મરી જાત. આ રીતે દોડધામ થાય છે અને એ દોડાદોડીમાં નરેન્દ્રના હાથમાં જે પેલી શિવલિંગ હતી એ પડી જાય છે અને તૂટી જાય છે. અને જ્યારે આ બધું થાય છે કે ઓલું બાળક છે એ મોટરની નીચે આવી જાત તો કદાચ કચડાઈ જાત. નરેન્દ્ર આ જુએ છે, એને ખેંચે છે અને બચાવે છે. એટલી વારમાં તો ત્યાં માણસો શું થઈ જાય છે, ભેગા થઈ જાય છે. આ દરમિયાન એકઠા થઈ ગયેલા લોકોમાંથી કોઈએ કહ્યું કે બિચારાનું નુકસાન થયું, કેટલા ઉમંગથી. જો અહીંયા એક શબ્દ આવે છે ચાવ, કે કિતને ચાવસે ખરીદા થા, તો એક ચાવ એટલે ઉમંગ, કે એને કેટલા ઉમંગથી શિવલિંગ ખરીદ્યું હશે. આ સાંભળીને નરેન્દ્રએ કહ્યું કે તેથી શું કે હું મારા શિવલિંગની પાછળ શું આ બાળકને છે એ જીવતો મરવા દઉં. આ બાળકનો જીવ બચાવવો એ મારું જ પહેલું કર્તવ્ય છે. શિવલિંગ તો બીજું પણ આવી જશે, પણ આ બાળક છે જો એને કંઈ થઈ ગયું હોત તો બીજું બાળક આવી શકત નહીં. એટલા માટે એને શું કર્યું કે પોતાની પાસે રહેલા પોતાના શિવલિંગ છે એની એને છે એ તૂટી ગયું તો કાંઈ વાંધો નહીં. એને બચાવવા કરતા એને સૌથી પહેલા શું કર્યું કે પેલા બાળકને છે એને બચાવી લીધું. તો એને શું કીધું બધાને, ત્યાં લોકો ભેગા થયેલા હતા, એને કીધું કે ઈસ બાળક કી જાન બચાના હી મેરા પહેલા કર્તવ્ય હે. વસ્તુ સે ભી વ્યક્તિ કા જીવન જ્યાદા મહત્વપૂર્ણ હૈ, માનવતા સબસે ઉપર હૈ. બચપન સે હી એસે ખયાલાત રખને વાલા નરેન્દ્ર આગે ચલકર સ્વામી વિવેકાનંદ કે નામ સે પ્રસિદ્ધ હુઆ. નરેન્દ્રએ શું કીધું, એના ઉપરથી આપણને એ પ્રેરક પ્રસંગ મળ્યો કે કોઈ પણ વસ્તુ છે એના કરતા વ્યક્તિનું જીવન છે એ વધારે મહત્વપૂર્ણ છે. માનવતા સૌથી શ્રેષ્ઠ છે. જો માનવતા નહીં હોય તો આપણી આખી આ દુનિયા જે ચાલે છે એ ચાલે નહીં. કારણ કે દુનિયાની અંદર કઈ બધા વ્યક્તિઓ ખરાબ હોતા નથી, ઘણા બધા વ્યક્તિઓ જીવે છે માનવતાને સહારે. એટલે આ દુનિયાની અંદર હજી પણ માનવતા જીવે છે. એટલે કહે છે કે માનવતા સૌથી શ્રેષ્ઠ છે. બાળપણથી જ જો આવા વિચારો રાખનારો વ્યક્તિ છે જે નરેન્દ્ર છે, એ વ્યક્તિ આગળ જઈ અને કયા નામથી પ્રસિદ્ધ થયો, તો કે સ્વામી વિવેકાનંદ નામ. તમે અને હું બંને જાણીએ છીએ સ્વામી વિવેકાનંદ, જેનું આપણી સ્કૂલમાં પણ દર વર્ષે તેની રથયાત્રા આવે છે, આપણે તેને જોઈએ છીએ, તેનામાંથી ઘણું બધું સમજીએ છીએ અને શું કરીએ છીએ, તો કે આદર્શ, કર્તવ્ય પાલન, માનવતા વગેરે જેવા વિચારો અને આચારો આપણે પણ આપણા જીવનમાં ઉતારીએ તો આપણે સ્વામી વિવેકાનંદ છે એના જેવા તો નહીં બની શકીએ, પણ એમાંથી કંઈક શીખી અને સારા વ્યક્તિ તો બની શકીએ છીએ. તો આ થઈ સ્વામી વિવેકાનંદની એક પ્રેરક પ્રસંગ. હવે આપણે જોવાના છીએ નિયમ સબકે લીએ એક હે, જોઈએ કે ઈ છે એ કોનો પ્રેરક પ્રસંગ છે. આગળ જોઈએ બાત સન 1885 કી હે. પુના કે ન્યૂ ઇંગ્લિશ હાઈસ્કૂલ મેં સમારોહ હો રહા થા. પ્રમુખ દ્વાર પર એક સ્વયંસેવક નિયુક્ત થા જિસે યહ કર્તવ્ય ભાર દિયા ગયા થા કિ આને વાલે અતિથિયો કે નિમંત્રણ પત્ર દેખકર ઉન્હેં સભાસ્થલ પર યથાસ્થાન બિઠા દે. ઉસ સમારોહ કે મુખ્ય અતિથિ થે મુખ્ય ન્યાયાધીશ મહાદેવ ગોવિંદ રાનડે. જૈસે હી યહ વિદ્યાલય કે દ્વાર પર પહોંચે વૈસે હી સ્વયંસેવક ને ઉન્હે અંદર જાને સે શાલીનતા પૂર્વક રોક દિયા ઓર નિમંત્રણ પત્રક કી માંગ કી. શું કીધું છે કે આ વાત ક્યારની છે, તો કે 1885 ની છે, જ્યારે પુના છે પુનામાં એક ન્યૂ ઇંગ્લિશ હાઈસ્કૂલ છે એની સ્થાપના થઈ અને તેનો સમારોહ થયો હતો ત્યારે મુખ્ય દ્વાર ઉપર એક સ્વયંસેવકની નિમણૂક કરવામાં આવી હતી. અને એને શું કામ સોંપવામાં આવ્યું હતું કે જે વ્યક્તિઓ અતિથિઓ એટલે કે જે મહેમાન આવવાના છે, જો એની પાસે નિમંત્રણ પત્રક એટલે કે એને અહીંયા આવવા માટેનું જો આમંત્રણ આપવામાં આવ્યું હોય તો જ એ અંદર આવી શકશે. એટલા માટે એને શું કરવાનું કે જે પણ વ્યક્તિઓ ત્યાં આવે છે તેને સૌથી પહેલા શું કરવાનું કે એને નિમંત્રણ પત્રક છે એની પાસે છે કે નહીં એ જોવાનું અને પછી જ તેને અંદર આવવા દેવાનું.
તો આવનારા અતિથિઓનું નિમંત્રણ પત્રક જોઈને તેમણે સભાગૃહમાં યોગ્ય સ્થાને બેસાડવા માટેનું કાર્ય છે એ સોંપવામાં આવ્યું હતું. અને તે સમારંભના મુખ્ય અતિથિ મુખ્ય ન્યાયાધીશ કોણ હતા? તો કે મહાદેવ ગોવિંદ રાનડે હતા. જેવા તેઓ વિદ્યાલયના દ્વાર ઉપર પહોંચ્યા કે સ્વયંસેવકે તેને અંદર પ્રવેશતા જ વિનયપૂર્વક શું કહ્યું કે તમારું નિમંત્રણ પત્રક ક્યાં? મને તમારું નિમંત્રણ પત્રક આપો, હું પછી જ તમને અંદર જવા દઈશ. આગળ જોઈએ કે શું તેની પાસે નિમંત્રણ પત્રક હતું. જો નહોતું તો એને જવા દીધા કે નહીં, આપણે આગળ જોઈએ. શું કીધું કે બેટા, મેરે પાસ તો નિમંત્રણ પત્રક નહીં હે, રાંડેને કહા. શું કીધું કે બેટા, મારી પાસે તો નિમંત્રણ પત્રક નથી, રાંડેએ એવું કીધું. પછી શું થયું જોઈએ. ક્ષમા કરે, તબ આપ અંદર પ્રવેશ ન કર સકેંગે, સ્વયંસેવક કા નમ્રતાપૂર્ણ ઉત્તર થા. તો સ્વયંસેવકે શું કીધું? તો કે મને માફ કરો, હું તમને અંદર જવા દઈશ નહીં. સ્વયંસેવકે નમ્રતાપૂર્વક ઉત્તર આપ્યો. પાછળથી શું થયું જોઈ. દ્વાર ઉપર રાંડેકો દેખકર સ્વાગત સમિતિ કે કઈ સદસ્ય આ ગયે ઓર ઉન્હે મંચ કી ઓર લે જાને કા પ્રયાસ કરને લગે. પર સ્વયંસેવકને આગે બઢકર કહા, શ્રીમાન, મેરે કાર્ય મેં અધિ સ્વાગત સમિતિ કે સદસ્ય હિ રોડા અટકાયેંગે તો ફિર મેં અપના કર્તવ્ય કેસે નિભા સકુંગા. કોઈ ભી અતિથિ હો, ઉસકે પાસ નિમંત્રણ પત્ર હોના હિ ચાહિયે, ભેદભાવ કી નીતિ મુજસે નહીં બરતી જાયેગી. યહ સ્વયંસેવક આગે ચલકલ ગોપાલકૃષ્ણ ગોખલે કે નામ સે પ્રસિદ્ધ હુઆ ઓર દેશ કી બડી સેવા કી. શું થયું કે એની પાસે તો નિમંત્રણ પત્રક હતું જ નહીં, તો સ્વયંસેવકે તેને અંદર જવા માટે ના પાડી દીધી. પરંતુ દ્વાર ઉપર જે ગેટ ઉપર છે એ બે વચ્ચે વાર્તાલાપ થતો હતો ત્યારે શું કર્યું કે રાનડે હતા જે ગોવિંદ ગોપાલકૃષ્ણ ગોખલેજી હતા, એને બધા વ્યક્તિઓ છે સ્વાગત સમિતિ વાળા છે ત્યાં એકઠા થયેલા બધા વ્યક્તિઓ તેને જોતા હતા. તો તરત જ સ્વાગત સમિતિના કેટલાક સદસ્યો ત્યાં આવ્યા અને તેને મંચ તરફ એટલે કે જ્યાં સ્ટેજ છે તેની તરફ લઈ જવા માટેનો પ્રયાસ કરવા લાગ્યા. પરંતુ સ્વયંસેવકે આગળ આવીને કહ્યું કે શ્રીમાન, મારા કામમાં જો સ્વાગત સમિતિના સદસ્યો વિઘ્ન નાખશે તો હું પછી મારું પોતાનું કર્તવ્ય કેવી રીતે કરીશ? કોઈ પણ અતિથિ હોય એટલે કે કોઈ પણ મહેમાન હોય, ચાહે એવો ઉચ્ચ હોય યા તો નીચી જાતિનું હોય અથવા તો જે અમીર હોય ગરીબ હોય, પણ હું કોઈની સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ કરીશ નહીં. મારું કર્તવ્ય છે કે મારે બધાને નિમંત્રણ પત્રક જોવું અને પછી જ અંદર જવા દેવા. જો આવું ને આવું થયા રાખશે તો હું ભેદભાવની નીતિ મારાથી સહન થશે નહીં. આજ સ્વયંસેવક આગળ જતા ગોપાલકૃષ્ણ ગોખલેના નામથી પ્રસિદ્ધ થયો અને તેને દેશની ખૂબ જ સેવા કરી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બે પ્રેરક પ્રસંગો જોયા. પહેલું જોયું કર્તવ્ય કે જેમાં સ્વામી વિવેકાનંદનો પ્રેરક પ્રસંગ જોયો, અને બીજું જોયું કે નિયમ સૌને માટે એક છે અને એમાં આપણે ગોપાલકૃષ્ણ ગોખલે છે તેનો પ્રેરક પ્રસંગ જોયો. એની પછી આપણે જોવાના છીએ સફળતાનું રહસ્ય અને છેલ્લે છે પ્રામાણિકતા. આપણે સફળતાનું રહસ્ય અને પ્રામાણિકતા છે એ લેક્ચર 2 જોશું. ત્યાં સુધી તમે છે એ આ આગળના જે બે પ્રેરક પ્રસંગ છે તેનું અનુવાદન છે એ પાકી બુકમાં એક વખત લખી લેજો, જેથી તમને એનું અનુવાદન છે એ ફટાફટ આવડી જાય. બાકી આપણે એનું આ પાઠનું ગ્રામર અને છેલ્લા બે ટોપિક આવતા લેક્ચરમાં જોઈશું. ત્યાં સુધી સ્ટે હોમ, સ્ટે સેફ. થેન્ક યુ.